એલઆરડીનો વિવાદ પણ બિન સચિવાલયના વિવાદી જેમ જ ઉકેલવા માટે સરકાર એક્શનમાં આવી ગઈ છે. એલઆરડી મુદ્દે આંદોલન કરી રહેલી મહિલાઓને સમજાવવા માટે સરકારે પ્રયત્નો શરૂ કર્યા. સરકારે ઉચ્ચ પોલીસ અધિકારીઓને મધ્યસ્થીની જવાબદારી સોંપી. સરકારે મહિલાઓ પાસેથી તમામ પુરાવા માંગ્યા છે. મહત્વનું છે કે બિન સચિવાલયની પરીક્ષાનો વિવાદ ઉકેલવા પણ સરકારે ગાંધીનગર પોલીસની મદદ લીધી હતી અને પોલીસે મધ્યસ્થીની જવાબદારી સંતોષકારક નિભાવી, જેને ધ્યાનમાં રાખીને હવે એલઆરડીનો વિવાદ પણ એ જ રીતે ઉકેલાશે તેવું માનીને પોલીસને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. જોકે સવાલ એ છે કે આ રીતે વિવાદનું કોકડું ઉકેલાશે ખરું? વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિર્મલ દવે. નિર્મલ, છેલ્લા ઘણા સમયથી એલઆરડી મુદ્દે આંદોલન કરી રહી છે કેટલીક મહિલાઓ અને આ તમામ બાબતોને હવે સરકાર જાગી છે, એક્શનમાં આવી છે, મધ્યસ્થીની પણ પહેલ કરવામાં આવી રહી છે, પોલીસ વિભાગ સાથે પણ તેઓ વાતચીત કરી રહ્યા છે, પણ સવાલ એ છે કે ઉકેલ આવશે કેવી રીતે? સત્તાવન દિવસથી એલઆરડી પરીક્ષામાં અન્યાય થયા હોવાના આક્ષેપ સાથે અનામત કેટેગરીની મહિલાઓ છેલ્લા 57 દિવસથી જે રીતે આંદોલન કરી રહી છે, સરકારના બહેરા કાન સુધી આ વાત પહોંચી નહોતી, પરંતુ હવે સરકાર એક્શનમાં આવી હોય તેવું એટલા માટે લાગી રહ્યું છે કેમકે બિન સચિવાલયની પરીક્ષાનો જ્યારે વિવાદ હતો તે સમયે પણ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આંદોલન કરવા માટે ગાંધીનગર આવ્યા હતા. જ્યારે આંદોલન ચાલી રહ્યું હતું તે સમય દરમિયાન સરકાર માટે જ્યારે સહનશક્તિની બહાર આખી એ વાત ગઈ હતી, ત્યારબાદ ગાંધીનગર પોલીસને મધ્યસ્થી તરીકે તેમણે વચ્ચે રાખી હતી અને જે યુવાનો હતા કે જે આંદોલન કરી રહ્યા હતા તેમના જે અગ્રણીઓ છે તેમની સાથે વાતચીતનો દોર શરૂ કરી અને આખરે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું હતું. હવે જ્યારે એલઆરડીનો વિવાદ પણ ચાલી રહ્યો છે, જે અનામત કેટેગરીની મહિલાઓ વિરોધ કરી રહી છે, કેટલીક મહિલાઓ એવી પણ છે કે જે અન્નનો ત્યાગ કરીને પણ ઉપવાસ કરી રહી છે, ત્યારે સરકાર હવે એક્શનમાં આવી છે. ગાંધીનગર પોલીસને ફરીથી એક વખત મધ્યસ્થી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. જે જવાબદારી સોંપવામાં આવી છે અને તે અનુસંધાને જોઈએ તો ગતરોજ ગાંધીનગર પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેની સાથે મુલાકાત પણ આ મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી. આ મહિલાઓ સાથે કેટલાક પુરાવાઓ છે તે પણ માંગણી પોલીસ દ્વારા કરવામાં આવી છે. સરકાર સાથે ક્યારે વાતચીત થશે, ક્યારે મુલાકાત રૂબરૂમાં થશે તે અંગેની પણ હજી સ્પષ્ટતા નથી કરવામાં આવી. જોકે સરકાર હવે ગંભીર બની છે આ મુદ્દાને લઈને. પણ તમામ વિવાદો અત્યારે જે ચાલી રહ્યા છે રાજ્યમાં તે તમામ વિવાદો એક બાદ એક ઉકેલવાનો સરકાર પ્રયત્ન કરી રહી હોય તેમ એલઆરડીનો જે આ અનામતનો મુદ્દો છે, મહિલા જે કેટેગરી અનામત કેટેગરીની જે મહિલાઓ છે તે વિરોધ કરી રહી છે, તે વિવાદને પણ ઉકેલવાનો પ્રયત્ન કરી રહી છે. પરંતુ આખરે આ જે વિરોધનું કોકડું છે તે ક્યારે ઉકેલાશે તે હજી સ્પષ્ટ થયું નથી, કેમકે સરકાર ક્યારે મુલાકાત કરે છે તે વાત હજી સુધી સ્પષ્ટ થઈ શકી નથી.